દસમા પછી મારે ડિપ્લોમા કરવું હતું. એટલે મેં મારા ફાધરને વાત કરી કે પપ્પા મારે ડિપ્લોમામાં જવું છે. એટલે મને કે એ શું હોય? એટલે મેં કીધું એ છે ને એન્જિનિયરિંગ ગણો. એ શું હોય એ મને નથી ખબર. પાછી મારા બધા મિત્રોએ કીધું હતું દસ પછી ડિપ્લોમાનો ક્રેઝ આવ્યો હતો ત્યારે, અને ત્યારે સૌથી મોટું ઈસીનો ક્રેઝ હતો એ સમયે. હું ભણતો ત્યારે પછી મિકેનિકલનો આવ્યો, પછી તો જેમાં એક્સપર્ટ હોય માણા એમાં આવ્યો. કંઈ ખબર ન પડતી, ટૂંકમાં કોઈ કહેવાવાળું નહોતું, કોઈ ચર્ચા કરવાવાળું નહીં. ખબર આપણને ન પડે પણ કોઈ કહેવાવાળું હોય એને તો પડવી જોઈએ ને, એને ન. તમે ક્યારેય એવું કોઈને જોઈને એવું સમજતા નહીં કે મારી ફિલ્ડ નાની છે. નહીં સાહેબ, ક્યાં રહી નહીં. તમે જે સ્થાન ઉપર છો ને એ દુનિયાનું સર્વશ્રેષ્ઠ સ્થાન છે. જો તમારે કામની અંદર મજા લેવી હોય તો આ થિંકિંગ પહેલી સેટ કરજો. હું જે કરું છું ને એ બેસ્ટ કરું છું. અને વારંવાર આ થિંકિંગ સેટ કર્યા પછી ભલે આખી કોલેજ પૂરી થઈ જાય ને પછી તમને એમ લાગે નહીં આ બેસ્ટ નથી, તો ત્યાં સુધી તમે આને ન છોડી શકો કે જ્યાં સુધી તમને બેસ્ટ મળી જાય. અને આ એક જ પોઈન્ટ તમારે ડેવલપ કરવાનો છે. સૌ પ્રથમ વાત કે સાહેબ પહેલી વાર મેં કામ શોધ્યું ત્યારે એક મારા મિત્ર હતા રાજેશભાઈ ઉપાધ્યાય, સુરતની અંદર રહેતા. મેં કીધું કંઈક કામ આપો ને. કામ નથી મને કે મારી પાસે હું કામ હોય. હું સુરતની અંદર હું બધા એટીએમઓ છે ને એના વોચમેનોનો સુપરવાઇઝર છું. મેં તો એમાં મને આપો. તો મને કે એક સુમુલ ડેરી રોડ ઉપર એચડીએફસીનું એક એટીએમ છે, ત્યાં વોચમેનની નોકરી કરવાની. મેં કીધું કરવાની જ હોય ને, તમે વિચાર કરો. તો એ સમયે કુદરતી સર્કિટ નહોતી કે બિલ્ડર બનવું એ મોટી વાત છે ને વોચમેનનું કામ કરવું એ નાની વાત છે. માઇન્ડથી સર્કિટ નહોતી ને એટલે વોચમેન હતો ને તો એ હું ઠાઠથી બેહતો હતો. ખબર જ નહોતી કે આ નાનું કામ છે. એ મગજમાં સર્કિટ જ નહીં કે આ નાનું કહેવાય. બીજી વસ્તુ જે જ્ઞાતિની વાત કરી, જ્ઞાતિની કોઈ સર્કિટ નહોતી. કોઈ સામે વ્યક્તિ આવે તો મોટી મોટો કોઈ માણસ આવી જાય તો પ્રભાવિત થઈ જાઉં નાના માણસને, તો આ સર્કિટ નહીં. આ મને કુદરતી નહોતી. પણ આપણે ડેવલપ કરવા કે માણસનો ટર્નિંગ પોઈન્ટ કઈ રીતે લાગે છે બરાબર. અને મારો એવડો મોટો કાંઈ ટર્નિંગ પોઈન્ટ નથી કે હું ધીરુભાઈ અંબાણીના છોકરાને ટ્રેનિંગ આપું, એવડો મોટો પણ નથી સમજો. પણ મને દિલથી સંતોષ છે કે ગુજરાતના યુવાનો મને હૃદયથી સાંભળે છે અને પ્રેમ કરે છે. મને સંતોષ છે કારણ કે જે કામ કરું છું એમાં મને આનંદ આવે છે. હવે કલાનો જીવ હતો કોઈ વ્યક્તિ આની અંદર હશે. એક પેપરની અંદર ઇન્ટરવ્યૂ આવ્યું કે ભાઈ કલાકાર કોઈને બનવું હોય તો તમે ઓડિશન દેવા માટે આવો. કલાકાર એટલે પેલું નહીં, ગુજરાતી મૂવીની એની અંદરની આલ્બમ સોંગની નેશનલ ચેનલ ડાયરેક્ટ એમ. એટલે હું તો પ્રભાવિત થઈ ગયો. ઓહો, ડાયરેક્ટ નેશનલ ચેનલની અંદર આપણે જવાનું અને ગજબ કહેવાય એમ. કે સુરતની અંદર અમારે ઇન્ટરવ્યૂ હતું. એક વ્યક્તિ હતા જીતુભાઈ કરી, અને વાતું બાતું હેવી કરીને એટલે મને એવું લાગ્યું કાલે જ હું હીરો બની જઈશ, એમાં કાંઈ ઘટે જ નહીં બરાબર. મેં કીધું ભાઈ કઈ ક્યાં કામ કરવાનું? ત્યારે જી ટીવી ઉપર ઝાંસીની રાણી સિરિયલ આવતી, કોઈ યાદ છે? આવતી એની એની અંદર તમારે કામ કરવાનું છે. મને મેં કીધું હો હો, એ સિરિયલ પાછો હું જોતો. મેં કીધું તો કામ થઈ જાય. હવે એક બાજુ વોચમેનની નોકરી, આ હું તમને જે વાત કહું છું એના પુરાવા છે. એ લોકો બધા હાજર છે. બીજી સર્કિટ કે એ ખબર નહોતી કે હવે કામ એટલે કામ જ કરવાનું. આ સૌથી મોટો ગુણ છે. તમને ગમે એટલા તમે ભણી અને તમે બીજી ફિલ્ડની અંદર જાઓ બરાબર, અને તમે જોજો કે તમારી સાથે અમારી સાથે જે હોશિયાર વિદ્યાર્થી હતા, જે અમારા કોલેજની અંદર સ્કૂલની અંદર ફર્સ્ટ નંબર આવતો, પહેલો નંબર, એ જોબ કરે છે. એ કોઈ એની એ જગ્યા ઉપર છે. અને જે હાવ એટલે છેલ્લી પાટલી ઉપર બેસતો માણસ બરાબર, એ કંઈક બહુ મોટો માણસ છે. આ બંને વચ્ચે જો ડિફરન્ટ હોય ને, ડિફરન્ટ તો પહેલામાં કેલ્ક્યુલેશન હોય કે હું 10,000 રૂપિયાનું કામ લઉં છું ને તો મારે 10,000નું જ કામ આપવાનું. પૈસા 10,000 લઉં તો 10,000 રૂપિયાનું જ કામ આપવાનું. મતલબ રજોગુણી માણા કહેવાય બરાબર. અને પેલો ભલે ગમે એવું હોય, ટેલેન્ટ ન હોય બરાબર કે કંઈ ન હોય, પણ એને એટલી ખબર હોય કે મારે તનતોડ મહેનત કરી અને દિલથી કામ કરવાનું છે. આટલી જ એની સર્કિટ. પૈસા જે હોય સેકન્ડ નંબર ઉપર હોય. આ એક સર્કિટ આપણે સેટ કરવાની એ જે તે સમયે હાવ એટલે હાવ નવરાશના પળોમાં સેટ થઈ ગયેલી, કારણ કે હાવ નવરો હતો એટલે કામ જ કરવાનું, બીજું કંઈ કરવાનું નહીં. હવે મેં વાત તો કરી કે આમાં સિરિયલમાં કામ કરવાનું
વાપી પાસે આમગાંવ કરીને બોર્ડર છે આપણે ગુજરાત અને મહારાષ્ટ્રની, ત્યાંનો સેટ લાગેલો એટલે ત્યાં જવાનું ડેઇલી. અને આ વોચમેનનું આ કેમ ભેગું થાય તમે સમજો? તોય મેં કીધું ઓકે આપણે આવશું બરાબર. હવે એ નોકરીનો સમય હતો રાતના 11 વાગ્યાથી સવારના 6 વાગ્યા, 8 કલાકની જોબ હતી બરાબર. અને સુપરવાઇઝર છે એ મારા મિત્ર હતા, એટલે એમ કે ભાઈ તારે ઊંઘ આવે તો હુઈ જવાનું. વાપીની અંદર ફ્લાઇંગ રાણી ટ્રેન સુરતથી ઉપડે 5:25 અને સવારના પોરમાં 6 વાગ્યાની ડ્યુટી હતી પૂરી થવાની, એની જગ્યાએ હું 5:25 વયો જતો અને સવારમાં વાપી પહોંચી અને 10 વાગ્યે હું સેટ ઉપર પહોંચી જતો બરાબર. ત્યાંથી 6 વાગ્યે મને રજા આપતા અને 6 વાગ્યાથી લઈ અને સાંજે હું સુરત પહોંચીને પાછી ઘરે નહીં જવાનું. 8-10 મહિના હું ઘરે નથી ગયો બરાબર. મને ખબર જ નહોતી કે શું થઈ રહ્યું છે, શું હાલે છે. હવે હું ત્યાં ગયો એટલે ઓલા જીતેન્દ્રભાઈ હતા બરાબર, એ મારવાડી હતા. જીતુભાઈ શું કરવાનું? મને કે જો સામે ઓલા રાજા છે ને, હો ત્યાં પાછળ ઓલા બધા ભાલા પકડીને ઊભા છે, હા ત્યાં તું ઊભો રહી જા. સામે તને જે કપડાં ગમે ને સૈનિકોના પહેલે તને જે થતા હોય. મેં કીધું હાલો આ હું તો હીરો બનવા આવેલો, આ ક્યાં કરવાનું? મેં કીધું પાછળ કઈ રીતે? અરે એ કે પાછળ ઉભું રહેવું એટલે ખુમારી વાળી વાત છે. મેં કીધું હું, અરે રાજા કોણ છે? મેં કીધું રાજા તો આપણે ગંગાધર રાવ છે. એ કે ગંગાધર રાવ એટલે ઇતિહાસના પાનામાં જેનું નામ છે એની પાછળ ઉભું રહેવાનું, જાણે ઓરિજિનલ ગંગાધર રાવ. મેં કીધું સાચી વાત છે ભાઈ. મેં કીધું રાજા કેવડો બરાબર, અને એની પાછળ આ તો કાંઈ ઘટે નહીં. હવે એ પાવર એણે મને આપ્યો અને જે મેં સૈનિકોના કપડાં ચલાવી અને આમ ભાલું જ્યાં મૂક્યું અને જાણે લાગે કોઈ રાજાએ મૂક્યું, એટલે ડાયરેક્ટરે રાઈડ નાખી, ઓય તું રાજા નથી, સીધો ઊભો રહે. એ દુનિયા હતી. કહેવાનો મતલબ બસ, તમારો અમુક સમય એવો આવે છે કે તમે શેના માટે સર્જાયા છો એ જાણવા માટે તમારા જીવનમાં જે પણ વચ્ચે કામ આવે છે એ તમારે તન તોડ મહેનત કરી અને દિલથી કરવા પડે છે, અને છેલ્લે તમે નિરાશ થાઓ. કોઈ માણસ એમ કહે ને હું નિરાશ થઈ ગયો, સાહેબ લોકો આત્મહત્યા કરે. આપણે પહેલાંની થોડીક સંસ્કૃતિ હતી એને થોડીક અપનાવો. પહેલાં કેવું થતું કે આપણી માતાઓ અને એની માતાઓ, તમને આ બધા જુવાન છે ખબર ન હોય પણ અમારે અનુભા ગઢવી છે, એવું કે પેલાના બૈરાવ જે છે ને એ બજારે જતા ને તો પેલા મોતી લઈ આવે, સાડી લઈ આવે, એવું બધું લઈ આવે. શું કામ? ઘરે એમની દીકરીઓને આપે એમ કે તમે આ ઘોડીઓ બનાવજો, નીચે પાથરવાનું બનાવજો. એ બધી વસ્તુ વેચાતી મળતી હતી, છતાં પણ એને એમ કહેતા. શું કામ? કે સોયમાં દોરો પોરવે અને એક એક જગ્યાએ આમ મોતી પોરવાનું, અને એ આખો દિવસ એ છોકરીઓ, આપણી મમ્મીઓએ આ કામ કર્યું હશે તમને પૂછજો, એ કામ કરતી અને એ આખો દિવસ આ વસ્તુ કરવાથી એના અંદર એક એકાગ્રતા જન્મતી. કોઈ પણ કાર્યની અંદર સૌથી મોટો ઇમ્પોર્ટન્ટ છે પોઈન્ટ એકાગ્રતાનો છે. હું તમને આગળ કહેવાનો છું કે એનું કેટલું મહત્વ છે. પણ આ જે પદ્ધતિ આપણી હતી જેના કારણે દીકરીઓમાં એકાગ્રતા આવતી બરાબર, જેથી કરીને સંબંધો જ્યારે તૂટવાના હોય, કોઈ કંઈ કહી દે તો એકાગ્રતાથી જે ધીરજ પેદા થતી ને ઓટો મોડ ઉપર આવા કાર્યોની અંદરથી થઈ જતી. હવે તો એ હોય ને દોરો ને બધું નીકળી ગયું. હવે આપણે મેડિટેશનના મ્યુઝિક સાંભળીએ છીએ એકાગ્ર થવા માટે બરાબર, એ નીકળી ગયું તો ત્યારે આત્મહત્યા ન થતી, ત્યારે છૂટાછેડા ન થતા, ત્યારે સંબંધો હંચવાતા, અને સાહેબ આવા મોટિવેશનના કાર્યક્રમો નહોતા, આવી કોઈ સુવિધા પણ નહોતી, છતાં પણ સંબંધો હંચવાતા. તમે વિચાર કરો, છતાં પણ એક એકબીજાને પ્રેમ હતો. તમે વિચાર કરો તો કયું તત્વ કામ કરતું કે આવી જે પદ્ધતિ હતી એ કામ કરતી? આ બધું નીકળી ગયું. આ પરિસ્થિતિ છે. શું કામ? ધીરજતા નથી, એકાગ્રતા નથી. કે આંસુ આવે ને આંસુ તો જાતે લૂછી લેજો, આંસુ આવે ને તો જાતે લૂછી લેજો, લોકો આવશે ને તો વેપાર કરશે. આ દુનિયાની અંદર બહુ બધા લોકો તમને મળશે, બહુ બધા લોકો મળશે, સારું ખરાબ વિચારવાવાળા,
પણ હું એટલી ગેરંટી મારું, અમુક છોડતા 100માંથી એકાદ મા બાપ એવા હોય છે, હું માનું છું, હું એવા કિસ્સા મારી સામે આવે છે કે મા બાપ પોતે દીકરાઓનું ખરાબ ઈચ્છતા હોય, આ યુગ એવો આવી ગયો છે એટલે. પણ સાહેબ 100માંથી 99 કિસ્સા એવા નથી હોતા કે આપણા મા બાપ છે ને સ્માર્ટફોન નથી રાખતા. આપણા મા બાપ સ્માર્ટફોન નથી રાખતા, પણ એ પોતે સ્માર્ટ છે. કારણ હું તમને કહું, કારણ આપણે જે સમય દરમિયાન જે સમયમાંથી પસાર થાય ને એમાં ઓલરેડી એ પસાર થઈ ચૂક્યા છે, બરાબર. ભલે આ કન્ડિશનમાં નહીં હોય, આ પરિસ્થિતિમાં નહીં હોય, આપણે જાહો જલાલીવાળા માહોલની અંદર આપણે આગળ વધી રહ્યા છીએ, પણ એક એની પણ એવી દુનિયા હશે જ્યાં એ પસાર થઈ ચૂક્યા છે. એના એટલા બધા અનુભવો પછી એ શાંત થયા છે ને એ તો આપણને એમ કહે છે બેટા નહીં કરવાનું, અને કરવાનું આવું આપણને કહે છે. એટલે કમસે કમ નથી ખબર તો તમે ખબર પાડવાનો પ્રયાસ કરો, જણાવો. નથી જાણતા કાંઈ વાંધો નહીં, અમુક આઈટમો જેવી હોય, બરાબર, જેને મા બાપ કહેવાને લાયક કહી નહીં, એ વાત જુદી છે. આખી હું મા બાપની વ્યાખ્યા આપું છું. 21 વર્ષનો ગેપ છે, એને સમજવાનો પ્રયત્ન કરો. તમે એમ સમજો હું આનો બાપ છું, હું આની મા છું, તો નહીં સેટિંગ આવે. દીકરાઓ અહીંયા જે બેઠા છે, તમે એમ સમજશો કે મારા બાપ મારા મા બાપને ક્યાં કાંઈ ખબર પડે અને મને જ બધી ખબર પડે, તો એ નહીં સેટિંગ આવે. આ બે વસ્તુ સત્ય છે કે તમારા મા બાપને આજની જનરેશનની ખબર નથી પડતી, તો નથી પડતી એમાં એ ગુનેગાર નથી સાહેબ. એ 20 વર્ષના તમને કરવા માટે એણે તનતોડ મહેનત કરી છે, અને સાહેબ માને તો હવ ઓળખે છે, પણ ઘરની અંદર બાપ નામનું જે પાત્ર હોય છે ને એ ઘરના દરેક સભ્યોની સ્માઇલ ટકી રહીએ એના માટે 12 કલાક મજૂરી કરે છે, એને બાપ કહેવાય. ભલા 18 વર્ષ પછી જે મા બાપ પોતાના દીકરાઓના મિત્ર બની જાય છે, પોતાની દીકરીઓના મિત્ર બની જાય છે ને સાહેબ, એને વૃદ્ધાશ્રમમાં મા બાપને નથી જવું પડતું. કારણ કે કોઈ પણ સંબંધોની આગળ પેલું ટાઇટલ જો મિત્ર લાગે ને તો સાહેબ કામ બની જાય. મિત્ર લાગવું જોઈએ, પત્ની હોય તો પેલા મિત્ર. કહેવાનો મતલબ એ છે, પોતાના દર્દ સંકેલી બીજાનું હાસ્ય ખૂબીથી માણવું પડે છે, પોતાના દર્દ સંકેલી બીજાનું હાસ્ય ખૂબીથી માણવું પડે છે. બે વફાની બદનામી સલામત રાખવા અહીંયા વફાને અણાવવું પડે. સાહેબ હું કાંઈ જાણતો નથી, બસ આટલું કહેવા માટે ઘણું બધું જાણવું પડે, એમને આપણે નથી કહી શકતા કે મને ખબર. આ ગામની અંદર તમે નીકળો અને આ ટ્રાય કરજો, હું તમને 2-4 ટેસ્ટિંગ આપતો જઈશ, એ તમે ટ્રાય કરજો. માર્કેટની અંદર જજો, અત્યારથી બહાર નીકળીને જજો, અને તમે કોઈને કહેજો મને માથું દુખે છે, તો એ 4 એડવાઇઝ આપશે કેમ ઉતરે એમ. પછી એને એમ કહેજો મારે મેન્ટલી આ પ્રોબ્લેમ છે, એ 4 એડવાઇઝ આપશે. આ ગામમાં તમને એવું કોઈ કહેશે જ નહીં, મને જ ખબર પડતી. તમે જોઈજો ને, પણ લ્યો તમને કોઈ મળે તો કહેજો. પણ આપણે અહીંયા કેટલા જણા બેઠા છો, 1000 વ્યક્તિ જે બેઠા છો, 800 થી 1000 વ્યક્તિઓ, આજે આપણે શરમ નથી રાખવાની. આ કાર્યક્રમ પૂરો થઈ જાય, તમને જે વિષયની અંદર ખબર ન પડે, બરાબર, દિલથી કહેવાનું મને નથી પડતી. શું કહેવાનું? મન નથી પડતી. મારી એક બુક લખેલી છે, હું તમને કહી દઉં, હું 2 વર્ષથી લખું છું. કેટલા વર્ષથી? 2 વર્ષથી, અને કમ્પ્લીટ લખાયેલી પડેલી. મિત્રો બધા ઘણા કે તમે રિલીઝ કેમ નથી કરતા, હવે એ બુક ઉપર હું હાલું છું. પેલા હું તો ટેસ્ટિંગ કરો કે આ બરાબર છે કે નહીં એમ, બરાબર. કારણ કે જે સફળતાની બુક હોય એ મને સફળ ન બનાવી શકે તો તમને હું બનાવું? તમારે પછી એમનું સારું સારું વાંચવાનું. એમાંની એક વાત છે કે તમે કોઈ વ્યક્તિને કહી દીધું, આપણે કોઈ પૂછે ને, ઘણી વાર પૂછે, હે પાલનપુર તમે આગી ને ક્યાં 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 પાલનપુર, મને કોઈ પૂછે પાલનપુર, હા હા ત્યાં નર્સિંગ, હા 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 ત્યાંની આપણે કોલેજ છે ને, હા નર્સિંગ, શિવમ નર્સિંગ કોલેજ, હા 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 છે ત્યાં ઓડિટોરિયમ, હા હા હા, આપણે આવું કરતા હોય કોઈ પ્રમાણે, હા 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 આવું કરતા હોય, હું કરીએ, ખબર છે કરીએ, શું કામ? એ વાતને આગળ વધારે જલ્દી, એટલે હું કામ, ખા ખબર છે, બોલ ને ભાઈ ખબર છે, બોલ, હું આવું કરતા હોય. આપણે આજે આપણે કહીએ ને ખબર છે,
તમને ખબર છે આ સૌથી મોટું એક બીમારી આપણા અંદર ડેવલપ થાય છે એ તમારે નોટિસ રાખો. હા, અમુક જે ડગલિયુંને સટકાવવાની હોય એની વાત આખી અલગ છે, સમજો. પણ કોઈ એવી વ્યક્તિ જે વિદ્વાન વ્યક્તિ છે બરાબર, એની સામે માત્ર ને માત્ર સાંભળવાનું, ન્યા શબ્દોથી નહીં અને મનથી પણ હા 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 એવો હોકારો ક્યારે. આ સાંભળવાની કળા હું તમને કહી રહ્યો છું, અને સૌથી મોટામાં મોટી કળા આ છે સાંભળવાની. એ પાઇપમાંથી પાણી નીકળે અને ત્યાંથી તમે અનુભવ કરો, ત્યાંથી તમે અમલમાં મૂકો, ત્યાંથી તમે કાર્ય કરો, ત્યાંથી પરિણામ આવે. જો સાંભળવાની પાઇપલાઇન જ ખોટી હશે તો પરિણામ ખોટું, આ તમારે ફાઇનલ રાખો. એટલે સાંભળવાની સૌથી મોટી કળા હું તમને કહું છું, યુવાનો છો સાંભળો છો, પણ આ રીતે સાંભળજો કે જે વસ્તુમાં તમે એકવાર નક્કી કર્યું ને કે હા મને ખબર પડે છે બરાબર, એ વસ્તુમાં ઈ જ સેકન્ડથી ઓટો મોડમાં, ઈ જ વિષયમાં ઈ જ સેકન્ડથી ઓટો મોડમાં ખબર પડવાની 90% ઓછી થઈ જાય. 90% આપણને હા ખબર છે, વાત પૂરી, મનથી નક્કી કરો હા, એટલે તમે ખબર છે. હવે આનો ઊંધો હું તમને નિયમ બતાવું, કાંઈ ખબર નથી. આ રીતે તમે સાંભળો તો એટલી બધી ખબર પડશે, એટલી બધી ખબર પડશે. આ સૌથી મોટું કારણ, એક ક્લાસની અંદર 100 વિદ્યાર્થી કે 50 વિદ્યાર્થી બેઠા હોય, કોઈ પહેલા નંબરે આવડે, કોઈ બીજા નંબરે આવે, કોઈ નાપાસ થાય, આ ડિફરન્ટ શું કામ? શિક્ષક પણ એક જ છે, નોલેજ પણ એક જ છે, આ ડિફરન્ટ શું કામ? આ સૌથી મોટો ડિફરન્ટ છે સાંભળવાનો બરાબર. જે પહેલો નંબર આવે છે ને એ આ રીતે સાંભળે, આનાથી બીજો કોઈ ગુણ નથી, બીજો કોઈ રોકેટ સાયન્સ નથી. સારા અને સાચા મિત્રો કઈ રીતે ઓળખવા? પેલા તો આખા ગામને ઓળખવા, પેલા તમારે તમને ઓળખવાના. ચાલો હું કામ કહું, કોઈ માણસે તમને એમ કીધું વાહ પારસભાઈ જોરદાર બોલ્યા હો બાકી, એટલે પારસભાઈ વિડીયોમાં જોવે અને તરત જ એને વાહ, એટલે તરત વાહ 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 પાંધીભાઈ જોરદાર હો બાકી. પાંધીભાઈને ખબર નથી પડતી જોરદાર કેને કહેવાય, વીક કોને કહેવાય, સમજો તમે. એટલે હું એની વાતમાં એગ્રી થઈ જાઉં, વાહ એટલે મને ખબર પડે, એટલે વાતમાં કાંઈ નથી, લોકો મજાક ઉડાવે એવી વાત છે. આ વાહ વાહ હું કામ કરે, તપાસો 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 શું વહીવટ છે. એટલે એની પાછળ એનો કોઈ સ્વાર્થ હોય, કોઈ માણસને લોભ હોય નહીં, ક્યારેય પૂરું સત્ય બોલે નહીં, એ મસ્કા મારીને જ વાત કરે, એ હારું હારું બોલે, સમજો. લોભી માણસ ક્યારેય પૂર્ણ સત્ય નથી બોલતો. અને સાહેબ તમારી હામાં હા અને નામાં ના, તમારી હામાં હા અને નામાં ના બરાબર. વેપારની અંદર, પાર્ટનર્સની અંદર, સંબંધોની, નવા રિલેશનની વાત કરું, આ તો બધા યંગસ્ટરો બેઠા એટલે હું વારંવાર એક્ઝામ્પલ લઉં છું. પણ કોઈ નવા રિલેશનની અંદર તમારી વાતમાં હામાં હા નામાં ના પાડે એટલે એમનો સમજવું કે પૂર્ણ સમર્પિત છે. હલો, તમને પૂર્ણ સમર્પિત છે એવું ક્યારેય ભૂલથી ન સમજવું, એને તપાસી લેવું. સારા માણસોની અને સારા મિત્રોની વ્યાખ્યા એ છે કે પોતાનો અંગત સ્વાર્થ જોયા વગર આપણું નુકસાન થતું હોય ને તો બે ધડક સંબંધની પરવા કર્યા વગર આપણને કહી દે તું ખોટો છે, આને કહેવાય સારો મિત્ર. હલો, આટલું જ નહીં, તું ભૂલ કરે છે એમ નહીં, એ ભૂલ સુધારવામાં પણ તમને સપોર્ટ કરે એને સારો મિત્ર કહેવાય. મિત્રો રાખો ને તો રબર અને હંચા જેવા રાખજો, એ તમને જરૂર પડે ને ત્યારે છોલી નાખે અને તમારી ભૂલને ભૂસી પણ નાખે, એને ભાઈબંધ કહેવાય. સમજાણું? એ ખાલી ભૂલ નો કે, એ ખાલી સલાહ નો આપે, સલાહની સાથે સહકારની વાત કરે, આને સારા મિત્ર. ખાલી સલાહ નો આપે. એક રાજ દરબાર હતું ને, એમાં એક પેઇન્ટર હતો, એણે એક રાજાને ચિત્ર બેઠાવ્યું અને એ ચિત્ર હતું અકબરનું. હવે એ પેઇન્ટરને નહોતી ખબર કે હું જે રાજાને ચિત્ર ભેટ આપું છું ને, અકબરનું ચિત્ર ભેટ આપું છું, એ અકબરને એને ક્ષત્રિયનો આંકડો છે, એને નહોતી ખબર. હવે વિચાર કરો અહીં કઈ વાત આવે, એક રાજધર્મ, કોઈ વ્યક્તિ આપણને ભેટ આપે છે, આપણે સ્વીકાર, ભલે દુશ્મનનું ચિત્ર દોરીને આપ્યું, એટલે સ્વીકારવું તો રહ્યું. સ્વીકારીને પછી એ રાજાએ એ ચિત્ર વોશરૂમમાં રાખ્યું, કેમ કે બીજે તો લટકાડાય જ નહીં ને મિત્રનું હોય, વોશરૂમમાં રાખ્યું. આ વાત અકબરને ખબર, અકબર કે હું વાત કરો, આપણી આબરૂ હું રહ્યા માર્કેટમાં, હાલો સૈન્ય તૈયાર કરો, સેના કરી તૈયાર,
આખું રાજ્યને ઉડાવી દેવામાં આવે આવું નક્કી છે. તો બિરબલ નાસ્તો કરીને આવ્યો રાજમાં. શું કરો છો? એ કે આવી ઘટના બની, એક આપણા દુશ્મન રાજાએ મારું ચિત્ર વોશરૂમમાં રાખ્યું. અને બિલ્ડરે જોયું કે આ પાછા નહીં વળે, એક ચિત્રની વાહે કેવડું નુકસાન કરી નાખશે અને કેટલા લોકોને મરવી નાખશે એક ચિત્રને. પછી બિરબલે વાત કરી અકબરને, અહીં આવો, એ તમને ખબર છે હું કામ રાખ્યું છું. એ કે હું કામ રાખ્યું? એ કે એને કબજિયાતનો પ્રોબ્લેમ છે. એ તમને જોવે ને હવારના પોરમાં તો જ એને ટોયલેટ થાય, સમજો તમે? એ ડરે છે તમારા. એવું છે કે હાલો સૈન્ય, હાલો ઘરે વિયા જાઓ બધા. એ ભલા માણા, એક હારો સલાહકાર તમારી બાજુમાં હોય ને તો કેટલા યુદ્ધ ઊભા રહી જાય ભલા માણસ. લાઈફમાં આગળ વધવા એટલે સારા વ્યક્તિ બનવા શું? આમાં બે સવાલ છે. સારા વ્યક્તિ બનવા માટે ખાસ પહેલી પ્રાયોરિટી, કોઈનું ખરાબ ન થાય એ જોવાનું. બીજી કાંઈ આ ગામની અંદર તમે હું દાનવીર બની નહીં, જેના લીધા ને આપી દઉં. જેના લીધા એને આપી દો એટલે સૌથી મોટું દાન છે. અને લાઈફમાં આગળ વધવા શું કરવું પડે? નાનું મોટું કામ ગમે તે આવે બરાબર, શરમ આમ આપણે એમ કહીએ ગુજરાતની અંદર બેરોજગાર, હું ગેરંટી મારું 5-10 ધંધા એવા છે જો એમાં શરમ ન આવે ને. આજના યુવાનો છે બેરોજગાર, યુવાન કોઈથી બેરોજગાર આટા મારે? એનામાં કાંઈ ન હોય તો આટા મારે, હું તમને ગેરંટી મારું. પાલનપુરની અંદર હારો ગમીને ખૂણો જોઈને પાણીપુરીની લારી કરો, 50,000 રૂપિયા ન મળે તો મને કહેજો. હું કહું એમાં શરમ આવે? એની શરમ આવે, ખિસ્સા હોહોરો હાથ વયો જાય ત્યાં શરમ નથી આવતી. મિત્રો ભેગો જાશો ને ત્યાં તું બિલ નથી આપતો ને આખું ગામ તારા બિલ ચૂકવે છે ત્યાં શરમ નથી આવતી. ફોનની અંદર ખાવાના ખીચડીના નથી ઘરે પૈસા અને ટોક ટોક કરે છે ત્યાં શરમ નથી આવતી. અને ધંધો કરવાની શરમ આવે તને, ચાની લારી કરીને મારો ભાઈ, તમારો સમય ખરાબ આવે ત્યારે તમને ખબર પડે દુનિયા કોણ છે. અને હલો, સામેવાળાને તમારી મદદ ન કરવી એટલે માણા ખોટો થઈ ગયો? નહીં, આ વ્યાખ્યા હાવ ખોટી છે કે આપણી અનુકૂળતા વિરુદ્ધ કોઈ માણા આલે ને એટલે આપણને ઘમંડી લાગે. ખોટી વાત છે ભાઈ, એના મૂળ પ્રમાણે એની દુનિયામાં જીવતો હોય, એના મગજમાં શું હાલતું હોય, ક્યારેક દાંત ન કઢાય, ક્યારેક ન બોલાવાય જાય તો તમે સીધું માની લ્યો છો, જજ નહીં કરવાનું. મેં તમને જે એક ટોપિક કીધા ને, જિંદગી બની જાય સાહેબ, જો એના ઉપર કામ કરી નાખ્યું, જજ નહીં કરવાનું, ધીરજ હોલ્ડમાં આવો. એ શું કામ આવું? ઇન્ટેન્શન, એની પાછળનો ભાવાર્થ શું છે તપાસ કર્યા વગર ક્યારેય વ્યક્તિને જજ નહીં કરવાનો, ક્યારેય ઓળખવાનો નહીં. અને તમારા સારા સમયની અંદર કોઈ એમ કે ના મને નથી મદદ કરવી તારી ભાઈ જવા, ખોટું નહીં લગાડવાનું. આ દુનિયાની અંદર બે જ વ્યક્તિ યાર સંબંધ રાખવાના જે હિંમતથી તમને હા પાડે અને ના પાડે, બસ. વૈચી ગાળાના ગોળ ગોળ વાળાએ સંબંધ નહીં રાખવાનો. પહેલી વસ્તુ કે તમારા ખરાબ સમયની અંદર તમને કહી હકવો જોઈએ હું મદદ નહીં કરું. આ માણસ સારે કામ કરવાનું જીવનની અંદર, કારણ કે કહી તો શકે છે હું મદદ નહીં કરું, એ કહી તો શકે છે હું કરું. અને હલો, આ બધી વાત છોડો. અને હારા સમયની અંદર આવીને એમાંથી કોઈ આઈટમ જો તમારી પાસે આવીને એમ કે ને અડધી રાતે કંઈ કામકાજ હોય તો કે જે આવી આઈટમ કોઈ રાખવી નહીં. હલો, ખરાબ સમયમાં તમારું કામ ન કર્યું હોય તો કાંઈ નહીં, પણ હારા સમયમાં અડધી રાતે કંઈ કામકાજ હોય તો કે જે બરાબર. ઉત્તર ગુજરાતની અંદર એક ડાયરાના કાર્યક્રમની અંદર નીચે ઉતારીને મને કીધું હતું, ચાલ ભાઈ અમે રેસ્ટોરન્ટમાં જઈએ ને તો બી મજા નહીં આવે ને તો પૈસા નહીં આપે, ચાલો ઉતરી જાય. નહોતા પૈસા, ડીઝલના પૈસા ગોતી અને સુરત જવું પડ્યું હતું. આ સમય હું કામ એર, આપણા જીવનની અંદર અભિમાન આવે એટલે પછી રિવેશ ગાડી, આઈ એમ સમથિંગ. વાર્તા પૂરી, ગમે એવું હોય નીચે ઉતરી જવાનું. રાવણની અંદર સાહેબ, પંડિતમાં પંડિત, વિદ્વાનમાં વિદ્વાન માણસ, તમને લાગે ઇન્ટેલિજન્ટ ને સ્માર્ટ હોવાથી બધી વસ્તુ થાય, નહીં, કેટલું બધું એની પાસે જ્ઞાન, છતાં પણ એ હારી ગયો. શું કામ ખબર? આઈ એમ સમથિંગ. રાવણને પોતાના જ્ઞાનનું અભિમાન હતું અને રામને અભિમાનનું જ્ઞાન હતું. વાત છે ને એ છે, અભિમાનના નોલેજની હોવી જોઈએ. હા, મારામાં આવે કમ્પ્લીટ. તમે તમને જુઓ ક્યારે કેમ કોઈથી બોલ, આપણે બોલાઈ ગયું ને થોડુંક ઈગોમાં બોલાઈ ગયું, પોતાની જાતારે વાત કરી લ્યો ને ભાઈ, આ થોડુંક પાવરમાં બોલાઈ ગયું, જોઈ લીધું ને તો બીજી વાર તમે ભૂલ નહીં કરો. આપણા ઘરની અંદર કચરો જોઈ લીધો ને તો બીજી વાર આપણે એ કચરો નથી રાખતા. બસ તમને તમને જોવો, એમાં નાના નહીં થઈ જાવ સાહેબ. મારો કહેવાનો મતલબ, નાના થવાની સિસ્ટમ કાઢી નાખો. આ 84 લાખ જીવોમાં બેસ્ટમાં બેસ્ટ માણસ બનાવ્યા, એમાંય સાહેબ હિન્દુસ્તાનમાં જન્મ અને એમાંય ગુજરાતની ધરતી ઉપર જન્મ, એટલે નસીબદારમાં નસીબદાર સમજો, એકા ત્રણ કાળીને સમજો ને તમે.
સાહેબ તમને ખબર પડશે ને તમે કેવા છો ને તમે શું કરો છો, જીવનની બહારની પરિસ્થિતિ તમને અસર નહીં કરે, બસ તમે કેવા છો એ તમને ખબર હોવી જોઈએ. દવાખાનાની અંદર એક ડૉક્ટર પાસે એક દર્દી આવે છે અને એનું ઓપરેશન કરવાનું હોય, એનું ઓપરેશન એટલું બધું રિસ્કી હોય, જીવે કે મરે ખબર નથી, બરાબર, ગભરાઈ ગયો માણસ. ડૉક્ટરે કહી દીધું તું મરી જઈશ, તું જીવન નથી, તું મરી જવાનું, બરાબર, અને કદાચ જીવી જા તો જીવી જાઓ, પણ તું 100% આમ તો ગયો હમે જ ને ભાઈ, ગભરાઈ ગયો માણસ. પછી ડોક્ટરે હળવેથી કીધું, હોશિયાર ડોક્ટર તો, એને કીધું કદાચ તું જીવી જા, જીવી જા કદાચ, અને ઓપરેશન સફળ થઈ જાય અને તારી દવાની બધી ટ્રીટમેન્ટ છે એ બધી ઓકે થઈ જાય, કદાચ જીવી જા તો, કદાચ એટલે ભાઈ કદાચ કદાચ બોલોમાં જીવવાનું છે, ઓલો કે કદાચ કદાચ કે તું જીવી જા તો આ દુનિયાની અંદર તું કરે હું કે હું કરું, એટલે ઓલો બોલવા માંડ્યો. ડોક્ટર કે એમ નહીં, નેક્સ્ટ ટાઈમ તમે જ્યારે આવો ત્યારે લિસ્ટ બનાવીને આવજો તમારે શું કરવાનું છે, કંઈ વાંધો નહીં. એટલે ઓપરેશન માટે એ વ્યક્તિ આવે અને લિસ્ટ બનાવીને લાવે, એ લિસ્ટની અંદર એમ લખ્યું મારે મારા મા બાપનું સારું કરવું છે, મારે મારા મિત્રોનું સારું કરવું છે, અત્યાર સુધી મારી સાથે જે કાંઈ ઘટના જીવનમાં બની એમાં મારાથી ક્યાંય કોઈથી બોલાઈ ગયું એ બધાને મળીને મારે માફી માગવી છે, બરાબર, આવું બધું લખ્યું. એક પણ ટોપિક એવો નહોતો કે મારે ઓલાને ગાળું દેવી છે, મારે ઓલા એ વેર છે. મને પહેલાં વિચાર આવતો કે આપણા બાપ દાદા જે જાય છે એ ગુજરી જાય, મને આ વિચાર હતો. આ વાર્તા ઉપરથી મને સોલ્યુશન મળ્યું, બોલો. મેં કીધું આપણા બાપ દાદા જાય છે, બરાબર, એની કોઈકના પૈંડમાં આવે, આપણા કુટુંબીજનો હોય એના શરીરમાં આવે, તો મને વિચાર આવે કે આ મંજી બાપા ગુજરી ગયા એને આખું ગામ હેરાન કરતું હતી, પૈંડમાં આવીને એમ કેમ નથી કહેતા ગામ હેરાન કરે છે, એ એમ નથી કહેતા કે ઓલામાં ઓલાએ મારું આ બગાડ્યું છે, આવું મને આ કહેતા કેમ નથી, કોઈનું ખરાબ કેમ નથી કહેતા, સારું જ કહે છે, મરી ગયા પછી આવે છે. તો મને આ વાત ઉપરથી ખબર પડી કે ઓલાને જ ખાલી ખબર પડી કે તારું ઓપરેશન થાય જીવે કે મરી ગયા તને ખબર નથી, ઓલો તો માણસ મરી ગયો છે તો એને કેટલું સત્ય સમજાઈ ગયું છે કે આ જગત હું છે. લિસ્ટમાં એણે ક્યાંય એવું લખ્યું નહોતું હું કોઈ નફરત કરી, વાત બધી પ્રેમ કરવાની જ કરી, હું કરીશ તો અને જીવીશ તો પ્રેમ જ કરીશ, ખાલી એને ખબર પડી કે હું મરી જાઉં તો, બરાબર. અને સાહેબ એ ઓપરેશન સક્સેસ થઈ ગયું. તો એ ડોક્ટરે કીધું હજી કાંઈ નક્કી નહીં હો, પણ હવે તમે જ્યારે નેક્સ્ટ ટાઈમ દવા લેવા માટે આવો ને હોસ્પિટલે ટ્રીટમેન્ટ માટે આવો ને ત્યારે લિસ્ટ તમે જે લખેલું ને એને ટીક કરતા આવજો, તમે આમાંથી હું હું કર્યું. આખી ટ્રીટમેન્ટ પૂરી થઈ ને તો સાહેબ એનું લિસ્ટ હતું ને એ પૂરું થઈ ગયું, અને એના જીવન પછી એણે કોઈ દિવસ કોઈને હેરાન નહોતા કર્યા, કોઈ દિવસ કોઈને નફરત નહોતી કરી. શું કામ? એને ખબર પડી કે મરવાનું છે ને ફિક્સ છે. એને ખબર પડી ગઈ આ ગામની અંદર જેટલા પણ કોકને નફરત કરે છે, જેટલા કોઈ અરે ઝઘડે છે, જેટલા સંબંધો તોડે છે, એને એક સૌથી મોટો ફાંકો છે, હું અહીં 500 વર્ષ જીવવાનું છું. કેટલાય ગયા અને કેટલાય આવીને આમ જ ફરે છે, પેઢીઓ બળીને રાખ થઈ તોય બધા આમ જ ફરે છે, માલિક નથી તોય માલિકીના પુરાવા લઈને ફરે છે, ઓઢણું ઈશ્વરનું ઓઢી પોતે જ ઈશ્વર થઈને ફરે છે. કેટલું સરસ નાટક માણસ કરે છે તો ઈશ્વર એને રોજ માફ કરે છે, રોજ પ્રેમ કરે છે.